સ્વાગત છે તમારું મારા કિચનમાં। આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં રસોઈયા બનાવે તેવી ખાટી મીઠી કઢી અને ખીચડીની રેસીપી। કઢી ખીચડી એ તો દરેક ગુજરાતીની સૌથી પ્રિય વાનગી છે। તો ખીચડીમાં દાળ, ચોખા અને પાણીનું માપ કેટલું રાખવું અને તેની સાથે જ કઢીને આપણે પરફેક્ટ કઈ રીતે બનાવવી જેથી દરેક વ્યક્તિ આંગળા ચાટતા રહી જાય, તેની બધી જ નાની નાની ટિપ્સ મેં વિડીયોમાં જણાવી છે। તો વિડીયોને સ્કીપ કર્યા વિના એન્ડ સુધી જરૂરથી જોજો। તો ચાલો બનાવીએ। તો સૌપ્રથમ પચવામાં હળવી અને ફાઈબરથી ભરપૂર એવી ખીચડી બનાવવા માટે આપણે ઘરમાં રહેલી કોઈપણ વાટકીનું માપ સેટ કરી લેવાનું છે અને તે જ વાટકીના માપથી આપણે બધી જ વસ્તુ લઈશું। તો સૌપ્રથમ ખીચડી માટે મેં 2 વાટકી જેવા જીરાસર ચોખા લીધા છે। તમે તેની જગ્યાએ ખીચડીના ચોખા પણ લઈ શકો છો, ફક્ત તમારે બાસમતી ચોખાનો ઉપયોગ નથી કરવાનો। હવે તેની સાથે મેં અડધી વાટકી મગની ફોતળાવાળી દાળ લીધી છે અને તેની સાથે અડધી વાટકી મગની મોગળ દાળ લીધી છે અને તેની સાથે મેં અડધી વાટકી તુવરની દાળ લીધી છે। તુવરની દાળ એડ કરવાથી આપણી ખીચડી બન્યા પછી એકદમ મીઠી લાગે છે। હવે આ દાળ ચોખાને આપણે હાથેથી આ રીતે મિક્સ કરી લઈશું। તો આપણી ખીચડી મિક્સ થઈને રેડી છે। આ ખીચડીને તમારે કોઈ પણ એરટાઇટ કન્ટેનરની અંદર ભરી લેવાની છે અને જેટલી ખીચડીનો જરૂર હોય તેટલો જ તમારે ઉપયોગ કરવાનો છે। આજે આપણે 1 વાટકીના માપથી ખીચડી બનાવીશું અને બાકીની ખીચડીને આપણે એરટાઇટ કન્ટેનરની અંદર ભરી દઈશું। હવે આ ખીચડીની અંદર આપણે પાણી એડ કરી દઈશું અને બરોબર હાથેથી ઘસી અને 2 થી 3 વાર મસળી અને ધોઈ લેવાની છે જેથી ખીચડીની અંદર તેલ કે પાવડરનો ભાગ હોય તે બધો જ નીકળી જાય। આ રીતે આપણે હાથેથી એકદમ સરસ મસળી અને ધોઈ લેવાની છે ખીચડીને। એ જ રીતે મેં 2 થી 3 વખત પાણીથી ધોઈ છે। હવે જે વાટકીના માપથી આપણે ખીચડી લીધી હતી તે જ માપથી આપણે 4 વાટકી ભરીને પાણી અંદર એડ કરી દઈશું। આ માપ ફ્રેન્ડ્સ એકદમ પરફેક્ટ છે જેથી આપણી ખીચડી વધારે પડતી છૂટી કે એકદમ ઢીલી બિલકુલ પણ નહીં બને, એકદમ પરફેક્ટ આપણી ખીચડી બનશે। હવે તેની અંદર આપણે 1 ચમચી ભરીને મીઠું એડ કરી દઈશું, અડધી ચમચી હળદર પાવડર એડ કરી દઈશું, 1 ચમચી ઘી એડ કરવાનું છે જેથી ખીચડી આપણી ઉભરાઈ અને બિલકુલ બહાર નહીં આવે અને આપણું કુકર બિલકુલ પણ ગંદુ નહીં થાય। હવે તેની સાથે આપણે અડધી ચમચી જીરું એડ કરી દેવાનું છે। જીરું અને ઘી એડ કરવાથી આપણી ખીચડી બન્યા પછી એકદમ મીઠી લાગે છે। રસોઈયા હંમેશા આ જ ટ્રીકથી ખીચડી બનાવે છે જેથી તેમની ખીચડી એકદમ મીઠી લાગે છે। હવે કુકરને આપણે બંધ કરી દઈશું અને ગેસ ચાલુ કરી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે 5 થી 6 વિસલ કરી દેવાની છે અને કુકરને આપણે તરત જ બિલકુલ નથી ખોલવાનું, એની મેળે જ તેને ઠંડુ થાય પછી જ ખોલવાનું છે। હવે કઢી બનાવવા માટે આ અમૂલનું જે છાશનું પેકેટ આવે છે તે મેં લીધું છે। તેની અંદર 680 ml જેવી છાશ આવે છે। આ છાશને આપણે એક બાઉલની અંદર નીકાળી લેવાની છે। તમે છાશની જગ્યાએ કઢી બનાવવા માટે દહીંનો પણ ઉપયોગ કરી શકો છો। 1 કપ દહીંની સાથે તમારે 2 કપ પાણી અંદર એડ કરી દેવાનું છે અને તમે તેમાંથી પણ કઢી બનાવી શકો છો। હું હંમેશા છાશમાંથી જ કઢી બનાવું છું। હવે આ છાશની અંદર આપણે 3 ચમચી જેવો ચણાનો લોટ એડ કરી દઈશું। આ છાશ તમારે વધારે પડતી ખાટી કે એકદમ મોળી પણ છાશનો ઉપયોગ નથી કરવાનો, મીડિયમ ખાટી હોય તેવો જ છાશનો આપણે ઉપયોગ કરવાનો છે। હવે ચણાનો લોટ અને છાશને આપણે આ રીતે બરોબર મિક્સ કરી લઈશું જેથી ચણાના લોટના ગાંઠા બિલકુલ પણ ના રહે છાશની અંદર અને આપણી કઢી એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય। તો આપણું મિક્સચર બનીને રેડી છે, તેને સાઈડમાં રાખી દઈશું। હવે એક ખલદસ્તાની અંદર આપણે 3 તીખા લીલા મરચાં કટિંગ કરીને એડ કરી દેવાના છે। તેની સાથે આપણે 7 થી 8 કળી જેવું લસણ એડ કરી દઈશું।
તેની સાથે આપણે થોડુંક મીઠું એડ કરી દઈશું, જેથી આપણા લસણ મરચાં ફટાફટ વટાઈ જાય. હવે તેને આ રીતે વાટી અને તેની દરદરી પેસ્ટ આપણે બનાવી લઈશું. આ રીતની દરદરી પેસ્ટ બનાવી લેવાની છે. હવે તેને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે કઢીનો વઘાર કરવા માટે મેં પેનની અંદર 1 ચમચી તેલ એડ કર્યું છે. તેલની સાથે આપણે 1 ચમચી ઘી પણ એડ કરવાનું છે. 1 ચમચી જેવું આપણે ઘી એડ કરી દઈશું. ઘી અંદર એડ કરવાથી આપણી કઢીની અંદરથી ઘીની એકદમ સરસ સુગંધ આવવા લાગે છે. તમે એકલા તેલમાં કે પછી એકલા ઘીમાં પણ કઢી બનાવી શકો છો. હવે તેની અંદર આપણે 4 થી 5 દાણા મરીના એડ કરી દઈશું. હવે તેની સાથે આપણે 4 નંગ લવિંગ એડ કરી દઈશું. હવે તેની સાથે જ આપણે એક નાનો ટુકડો તજનો પણ એડ કરી દઈશું. આ બધા જ સૂકા મસાલા એડ કરવા ખૂબ જ જરૂરી છે ફ્રેન્ડ્સ. તેનાથી જ આપણી કઢીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે તેની અંદર આપણે અડધી ચમચી જેવું જીરું એડ કરી દેવાનું છે. 1 ચમચી આપણે સૂકી મેથી એડ કરી દઈશું. સૂકી મેથી એડ કરવાથી આપણી કઢીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે 2 નંગ સૂકા મરચાંને આ રીતે આપણે કટ કરી અને એડ કરી દેવાના છે. અડધી ચમચી આપણે હિંગ એડ કરી દઈશું. હવે આપણે જે લસણ મરચાંની પેસ્ટ બનાવીને રાખી હતી તે પણ એડ કરી દઈશું અંદર. હવે આ લસણ મરચાંની પેસ્ટ અને બધા જ ખડા મસાલાને આપણે આ રીતે બરોબર મિક્સ કરી અને સાતળી લેવાના છે. માત્ર 2 જ મિનિટ માટે આપણે સાતળવાના છે, જેથી આપણા લસણ મરચાં કે ખડા મસાલા બિલકુલ પણ બળે નહીં. હવે લાસ્ટમાં તેની અંદર આપણે મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. મીઠા લીમડાના પાન આપણે પાછળથી જ એડ કરવાના છે ફ્રેન્ડ્સ, જેથી મીઠા લીમડાનો ટેસ્ટ એકદમ સરસ કઢીની અંદર આવે અને તે બિલકુલ પણ બળે નહીં. હવે મીઠા લીમડાના પાન એડ કર્યા પછી તરત જ આપણે ચણાના લોટ અને છાશવાળું મિક્સચર અંદર એડ કરી દેવાનું છે. અને આ મિક્સચર એડ કર્યા પછી આપણે તરત જ મીઠું એડ કરી દેવાનું છે, જેથી આપણી છાશ બિલકુલ પણ ફાટે નહીં. 1 ચમચી જેવું આપણે મીઠું એડ કરી દઈશું. હવે કઢીને આપણે આ રીતે હલાવતા રહેવાનું છે અને તેને ઉકળવા દેવાની છે. કઢી આપણી જેટલી ઉકળશે તેટલો જ તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે કઢીને આપણે ખાટી મીઠી બનાવવા માટે એક મોટો ઘાંગરો આપણે ગોળનો એડ કરી દઈશું. તમે તેની જગ્યાએ ખાંડ પણ એડ કરી શકો છો અને તમે મીઠાશ તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછી પણ કરી શકો છો. હવે આ કઢી બનાવતી વખતે આપણે બિલકુલ પણ પાણીનો ઉપયોગ નથી કર્યો. તો આ સ્ટેજ ઉપર આપણે કઢીને થોડીક ટેસ્ટ કરી લેવાની છે અને તમને ખટાશ વધારે લાગે તો આપણે 1 વાટકી જેવું પાણી એડ કરી દેવાનું છે. હવે આ કઢીને આપણે 7 થી 8 મિનિટ સુધી ઉકળવા દેવાની છે. કઢીની સાથે ફ્રેન્ડ્સ મેં રોટલા પણ બનાવ્યા છે. હવે કઢી આપણી ઉકળવા લાગી છે. ફરીથી 2 મિનિટ સુધી આપણે ઉકળવા દઈશું. ખીચડી કઢી સાથે ફ્રેન્ડ્સ મારી ઘરમાં હંમેશા રોટલા જ બને છે. કઢી આપણી બનીને તૈયાર છે. તેની ઉપર લાસ્ટમાં આપણે લીલા ધાણા એડ કરી દઈશું. કઢી આપણી બનીને રેડી છે. તેની અંદરથી ખડા મસાલા અને ઘીની એકદમ સરસ સુગંધ આવવા લાગી છે. હવે ગેસ બંધ કરી દઈશું. તેની સાથે આપણી ગરમા ગરમ ખીચડી બનીને પણ રેડી છે. ના વધારે પડતી ઢીલી કે ના એકદમ છૂટી છૂટી, એકદમ પરફેક્ટ આપણી ખીચડી બનીને તૈયાર છે. હવે ગરમા ગરમ ખીચડી કઢીને આપણે સર્વ કરી દઈશું. મેં તેને રોટલા અને મરચાં સાથે સર્વ કરી છે. ઉપરથી ઘી પણ એડ કર્યું છે. આ રેસીપી તમને ગમી હોય તો મારી વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.